ચાલો જાણીએ આપણી આસપાસના પંખીઓ વિશે. રંગરંગી પક્ષીઓ. લેખક રજની વ્યાસ છે અને ચિત્રકાર પણ તે જ છે. તો આજનું પક્ષી છે પોપટ. પોપટ આછા પીળાશ પડતા લીલા રંગના શરીર અને લાલ ચાંચવાળું રૂપાળું પંખી છે. નર પોપટને કંઠે ગુલાબી રંગનો કાંઠલો હોય છે. પોપટ ગાયક પંખી નથી, આમ છતાં તેની બોલીને કારણે તે લોકોનું માનીતું પંખી છે. માણસની ભાષાની તે આબેહૂબ નકલ કરી શકે છે. પોપટની ચાંચ નાની છે, પણ ચાંચ કરતાં તેની જીભ મોટી છે. પોપટનો મુખ્ય ખોરાક ફળ છે. તે અનાજ પણ ખાય છે. તે અડધું ખાઈને બાકીનું પડતું મૂકે છે. આમ તે ખાવા કરતાં બગાડ વધારે કરે છે. ઘરના નાના બાળકો માટે જાત જાતની બોલી બોલીને તે મનોરંજન પૂરું પાડે છે. પોપટ બાળકોને ખૂબ પ્રિય હોય છે અને પોપટ મીઠા બોલ બોલે છે. મનુષ્ય પોપટને ઘરમાં પાળવા ઉપરાંત સર્કસમાં તેની પાસે જાત જાતના ખેલ પણ કરાવે છે. મોતી પરોવવા, નાની ચગડોળ ફેરવવી, સાયકલ ચલાવવી, ગોળી ખાઈને મરી જવાનો દેખાવ કરવો, સમૂહમાં કૂચ કરવી, આવી અનેક રમતો તે કરીને બતાવે છે. પોપટ આમ તો શહેર, ગામડામાં તેમજ વનવગડામાં એમ છે. મકાનના પોલાણ અને ઝાડની બખોલોમાં તે રહે છે. તેમાં માળો બાંધ્યા વિના તે આસાનીથી ઈંડા જ મૂકી દે છે. માદા પોપટ સફેદ રંગના 4 થી 6 ઈંડા મૂકે છે. બચ્ચા નાના હોય ત્યાં સુધી જ તે માળામાં રહે છે. એકવાર માળામાંથી ઉડી ગયેલા બચ્ચા મા બાપને હંમેશ માટેના રામ રામ કરીને પોતાની દુનિયા વસાવવા નીકળી પડે છે. શું તમે જાણો છો? ઘણા લોકો પોપટને પાંજરામાં પૂરીને પાળે છે. પોપટની ઉપરની ચાંચ વાંકી હોય છે, જ્યારે નીચેની ચાંચ વાડકી જેવી હોય છે. તેમાં ઠળિયા જેવો કઠણ પદાર્થ મૂકીને તે તોડી શકે છે. પોપટના પગના પંજાના આંગળા સામસામા હોય છે. પોતાના આંગળામાં તે ખાવાનો પદાર્થ બરોબર પકડી શકે છે. અસ્તુ.